હા કે ખોયડ્યું હોય ભલે ખાલી, પણ એ કોઈથી રાકાતની જેમ તો મોજ જીવે. અને જેના મઢમાં મરદ મુસાળો બેઠો હોય ને, એ પછી આ દુનિયાથી થોડો બીવે. મુછ મરડીને ડરો સિંહાસને આવ્યા, મુખ મરડીને ડડો પાલકે પધાર્યા. હા કે ખોયડ્યું હોય ભલે ખાલી, પણ એ કોઈથી રાકાતની જેમ તો મોજ જીવે. અને જેના મઢમાં મરદ મુસાળો બેઠો હોય ને, એ પછી આ દુનિયાથી થોડો બીવે. મુછ મરડીને ડરો સિંહાસને આવ્યા, મુખ મરડીને ડડો પાલકે પધાર્યા. હા કે ખોયડ્યું હોય ભલે ખાલી, પણ એ કોઈથી રાકાતની જેમ તો મોજ જીવે. અને જેના મઢમાં મરદ મુસાળો બેઠો હોય ને, એ પછી આ દુનિયાથી થોડો બીવે. મુછ મરડીને ડરો સિંહાસને આવ્યા, મુખ મરડીને ડડો પાલકે પધાર્યા. હા કે ખોયડ્યું હોય ભલે ખાલી, પણ એ કોઈથી રાકાતની જેમ તો મોજ જીવે. અને જેના મઢમાં મરદ મુસાળો બેઠો હોય ને, એ પછી આ દુનિયાથી થોડો બીવે. મુછ મરડીને ડરો સિંહાસને આવ્યા, મુખ મરડીને ડડો પાલકે પધાર્યા. હા કે ખોયડ્યું હોય ભલે ખાલી, પણ એ કોઈથી રાકાતની જેમ તો મોજ જીવે. અને જેના મઢમાં મરદ મુસાળો બેઠો હોય ને, એ પછી આ દુનિયાથી થોડો બીવે. મુછ મરડીને ડરો સિંહાસને આવ્યા, મુખ મરડીને ડડો પાલકે પધાર્યા. હા કે ખોયડ્યું હોય ભલે ખાલી, પણ એ કોઈથી રાકાતની જેમ તો મોજ જીવે. અને જેના મઢમાં મરદ મુસાળો બેઠો હોય ને, એ પછી આ દુનિયાથી થોડો બીવે. મુછ મરડીને ડરો સિંહાસને આવ્યા, મુખ મરડીને ડડો પાલકે પધાર્યા. હા કે ખોયડ્યું હોય ભલે ખાલી, પણ એ કોઈથી રાકાતની જેમ તો મોજ જીવે. અને જેના મઢમાં મરદ મુસાળો બેઠો હોય ને, એ પછી આ દુનિયાથી થોડો બીવે. મુછ મરડીને ડરો સિંહાસને આવ્યા, મુખ મરડી